સુરત શહેરમાં જહાંગીરીપુરામાં આવેલા એનકે સ્ટેડિયમમાં ઇતિહાસ રચાયો. વિગતે વાત કરીએ તો એનકે સ્ટેડિયમની કવલ્લભીપુર તાલુકા યુવક મંડળ દ્વારા પ્રાઇમર લીગ ટુર્નામેન્ટનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું, જેમાં આપના પ્રવક્તા યોગેશ જાદવાણીજી તથા જય ગુરુદેવ યુવા મંડળના પ્રમુખ જિગ્નેશભાઈ મેવાસા અને ગોપાલભાઈ દ્વારા આ કાર્યક્રમને સંપૂર્ણ રીતે આખરી ઓપ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ, ગોપાલભાઈ ઇટાલિયા તેમજ નામી અનામી કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં તમામ 13 જેટલી મેચોના ખેલાડીઓએ ભાગ લીધો હતો. જો કે 3 દિવસ ચાલનારા આ કાર્યક્રમમાં આજે છેલ્લા દિવસે 10,000થી પણ વધારે પ્રેક્ષકો ટુર્નામેન્ટ નિહાળવા આવ્યા હતા. અમારી ઓસ્કાર ન્યૂઝ દ્વારા જિગ્નેશભાઈ મેવાસાની મુલાકાત કરતા તેમણે જણાવ્યું કે આ ટુર્નામેન્ટનું આયોજનનો મુખ્ય ઉદ્દેશ અને હેતુ અમારા વલ્લભીપુર તાલુકાના યુવાનો એકત્રિત થાય અને સમાજમાં ભાઈચારો બની રહે અને સારો સંદેશો પહોંચે, તેમજ સામાજિક કાર્યક્રમો થકી સમાજનો વિકાસ ઝડપી બને તેવા ઉદ્દેશથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. ઓસ્કાર ન્યૂઝ, ઘનશ્યામ બારોટ, સુરત. સુરત શહેરમાં યોજાયેલ શ્રી વલ્લભીપુર તાલુકા પાટીદાર યુવક મંડળ દ્વારા યુવાઓના સંગઠન માટે એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેના પ્રમુખ જિગ્નેશભાઈ મેવાસા સાથે આપણે થોડી વાતચીત કરીશું. આપણું પૂરું નામ? જિગ્નેશભાઈ અમરસિંહભાઈ મેવાસા. આ વલ્લભીપુર તાલુકા પાટીદાર યુવક મંડળ દ્વારા આયોજિત એ આ ટુર્નામેન્ટનું આયોજન કરવાનો મુખ્ય હેતુ શું છે? વલ્લભીપુર તાલુકા પાટીદાર યુવક મંડળ અને યુવાનો અને દેશ દરેક ગામના લોકો એકબીજાને મળે, એક સપ થાય અને એકતા વધે અને પ્રેમ ભાવના વધે, એના માટે આયોજન કરે છે. આયોજન કેટલા દિવસ સુધી ચાલવાનું? આ આયોજન આજે લાસ્ટ દિવસ છે, ફાઇનલ છે. અમે 3 દિવસ પહેલાં શુક્ર શનિ ને રવિ એમ 3 તારીખથી 3 દિવસ રાખ્યું હતું. તમને સમાજ તરફથી કેવો પ્રતિસાદ મળ્યો? બહુ સારો, અને બધા પણ બહુ જોઈ હતા અને મનથી અહીંયા આવ્યા અને હજી પણ આજે ફાઇનલ થાય એટલે બધાને બહુ સારો પ્રતિસાદ મળ્યો. સમાજના યુવાનોમાં કેવો ઉત્સાહ જોવા મળ્યો? સમાજમાં ઉત્સાહ એટલો છે કે હું એને કઈ શબ્દોમાં કહી શકું એમ નથી, એટલો બધાને મજા આવી છે. અને એ તમે અમારા ટીમના જે કોઈ પ્લેયરો હોય એમને પણ પૂછો તો યાર તમને ખબર. અંદાજિત કેટલી ટીમોએ ભાગ લીધેલો? 14 ટીમે, 14 ગામની ટીમો હતી, 16 ગામની ટીમો હતી અને 14 ટીમ હતી. સરકાર શ્રી અહીંના કોઈ તંત્ર દ્વારા તમને કેવો સાથ સહકાર મળ્યો? બહુ સારો મળ્યો. દેશના બેન જરદોશ પણ અહીંયા પધાર્યા હતા અને નામી અનામી કલાકારો પણ પધારે છે, ગોપાલભાઈ ઇટાલિયા પધાર્યા હતા, એમ નામી અનામી બધા પધારે. ટુર્નામેન્ટના આધારે તમારું યુવાઓમાં શું તમારો જુસ્સો કહેવા માગે છે? ખૂબ સરસ આયોજન કર્યું છે અમારા કમિટી મેમ્બરોએ, બધી ટીમોને મજા આવી અને બધા ઉત્સાહથી રેમા છે, અને ખાસ તો અમારી આ કમિટીને ખૂબ ખૂબ ધન્યવાદ. અંદાજિત કેટલા દિવસથી આ પ્રોગ્રામ ચાલ્યો? 3 દિવસથી પ્રોગ્રામ ચાલે છે, પણ આ જે કમિટી એક મહિનાથી આની પાછળ એની ખાસ મહેનત છે અને ખૂબ સરસ આયોજન સારું કર્યું છે. યુવાઓમાં કેવો જોમ ઉત્સવ જોવા મળ્યો? ઉત્સાહ તો તમે જોઈ લો છો, આ ખચોખચ ગ્રાઉન્ડ ભર્યું છે. હા, અને બધા ઉત્સાહમાં છે, યુવાનો ભાઈઓ બહેનો બધા આવે છે. ધન્યવાદ.